गण, बराबर। चलो शुरुआत करिए।
એના પછી ની લીટીમાં એટલે કે એના પછીના ખાનાથી આપણે લખવાની શરૂઆત કરીશું 2 * 1 = 2 આ રીતે કરીને લખાય આગળ કેવી રીતે લખાય 2 * 1 = 2 વચ્ચે છે એ આ ચોકડીની એટલે કે ગુણાકારની નિશાની છે આ જે છે એ આ ગુણાકારની નિશાની છે આ સરવાળાની નિશાની છે અને આ બાદબાકીની નિશાની છે આ કેમ નિશાની મેં તમને અલગ બતાવી તો જ્યારે વર્કશીટમાં ઘડિયાળના આધારે ખાલી જગ્યા પૂછાય છે એટલે 2 * 4 = 3 * 5 તો હજી ચાર પાંચ વિદ્યાર્થી એવા છે કે જે આમાં સરવાળો કરે છે આમાં શું કરે છે સરવાળો એટલે મેં કીધું કે આ ગુણાકારની આ સરવાળાની અને આ બાદબાકીની નિશાની છે તો જ્યારે આ નિશાની આપી હોય તો 2 * 4 એટલે 2 એકાનો ઘડિયો 4 સુધી બોલવાનો મોઢે આવડતું હોય તો 2 * 4 સીધો 2 * 4 = 8 સીધો જવાબ લખી દેવાય પણ આપણને નથી આવડતો તો આપણે શું કરવાનું 2 એકાનો ઘડિયો 4 સુધી બોલવાનો 2 * 2 = 4 2 * 3 = 6 2 * 4 = 8 તો અહીંયા 8 જવાબ આવે આ 6 સરવાળો કહેવાય 6 એ શું કહેવાય સરવાળો આપણે સરવાળો કરવાનો નથી આપણે ગુણાકાર કરવાનો છે અથવા તો ઘડિયાળનો જવાબ લખવાનો છે 3 * 5 કેટલા થાય 15 3 * 5 કેટલા થાય 15 બરાબર એટલે શું કરવાનું અહીંયા ઘડિયાના આધારે જવાબ લખવાના જે વિદ્યાર્થી સરવાળો કરે છે એ આ વિડીયો જોતા હોય તો ખાસ ધ્યાન રાખજો કે આ સરવાળાની નિશાની છે આ નહીં નિશાની જો અને પછી જવાબ લખો બરાબર ચલો 2 * 2 = 4 2 કેટલા થાય 4 હવે ઘડિયાળના આધારેમાં 2 * 2 પૂછ્યું હોય એટલે 4 લખે પણ એ લોકોએ સરવાળો કરીને લખ્યો હોય એ મને કેવી રીતે ખબર પડે તો નીચેની જે બીજી ખાલી જગ્યા હોય એમાં સરવાળાના જવાબ હોય એટલે ખ્યાલ તો આવી જાય ને કે ભાઈ આ ઉપર પણ એણે સરવાળો કર્યો છે પણ એ સાચું પડી જાય એ જવાબ તમે સાચો લખ્યો છે બરાબર હજી પણ કહું છું ઘડિયાના આધારે જવાબ લખવાના હોય તો ઘડિયો બોલવાનો પછી જવાબ લખવાનો છે સરવાળો કરીને જવાબ લખવાનો નથી સૂચના વાંચવાની અને પછી લખવાનો 2 * 9 = 18 2 * 9 = 20 બરાબર આંકડાની નીચે આંકડો નિશાનીની નીચે નિશાની એકદમ વ્યવસ્થિત જેમ બોર્ડમાં દેખાય છે એમ તમારી નોટમાં પણ દેખાવું જોઈએ કે તમારી પાસે તો સરસ માપના ખાના દોરેલી નોટ છે અહીંયા તો મેં જાતે ખાના દોર્યા તો એ કદું નાનું મોટું થઈ જાય બરાબર પણ નોટમાં તો એકદમ માપના જ ખાના બધા હોય તો એમાં આપણું આગું પાછું થવું જોઈએ નહીં જેટલી ચોકસાઈ અત્યારથી રાખીને લખશો એટલું જ આગળ પણ તમને મજા આવશે તમારું
કામ ચોખ્ખું દેખાશે બરાબર છે ફરી એક વાર ઘડીઓ બોલીએ બે એકા બે બે દુ ચાર બે ત્રણ છ બે ચોક આઠ બે પંચા દસ બે છમ બાર બે સિત્તા ચૌદ બે અઢાર સોળ બે નવ અઢાર બે ધ્યાન વીસ મેં કેટલી વાર બોલ્યો ઘડીઓ બે વાર તમારે કેટલી વાર બોલવાનો બે વાર મેં કેટલી વાર લખ્યો એક વાર તમારે કેટલી વાર લખવાનો બે વાર બરાબર છે મને તો આવડે છે એટલે મારે બે વાર લખવાની જરૂર નથી તમને નથી આવડતો તો તમારે કેટલી વાર ઘડીઓ લખવાનું કઈ બે વાર બરાબર ચલો હવે આગળ કયો ઘડીઓ લખીશું ત્રણ એકાર આમાં પણ શું કઈ ગણતરી આવે
કરવાની 4 8 12 16 20 24 28 32 36 અને 40 ચાલો ફરી એકવાર ઘડિયો બોલીશું 4 1 4 4 2 8 4 3 12 4 4 16 4 5 20 4 6 24 4 6 28 4 8 32 4 9 36 4 11 40 ત્રણે ઘડી આપણે એકવાર બોલી જઈશું આપણે 2 1 2 2 2 4 2 3 6 2 6 8 2 5 10 2 6 12 2 7 14 2 8 16 2 9 18 2 11 20 3 1 3 3 2 6 હવે કયો ઘડિયો લઈશું આપણે 5 એકાનો પચાસ
So,
થઈ ગયું બરાબર છે આવતા વિડિયોમાં ફરી મળીશું હરિ ઓમ